વેલકમ ટુ માય લિટલ કિચન. આજે આપણે એક ખૂબ જ ફેમસ કાફે સ્ટાઇલ શેક લઈને આવ્યા છે જે છે કોલ્ડ કોફી. તો લેટ્સ ગો, આપણે ચલો સ્ટાર્ટ કરીએ પ્રોસેસ. સો કાફે સ્ટાઇલ કોલ્ડ કોફી માટે આપણે એક ફૂલ ફેટ મિલ્ક જોશે. મેં 1/2 લીટર આમાં અમૂલ ગોલ્ડ આવે છે એ લીધું છે. અબાઉટ 4 સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ છે. કન્ડેન્સ મિલ્ક જોશે, ક્રીમ જોશે, આઈસ ક્યુબ, થોડી સુગર, કોફી. અમે થોડીક સ્ટ્રોંગ મને પર્સનલી પ્રિફર છે તો એના માટે હું થોડી વધુ નાખીશ. તમે તમારી ટેસ્ટ અનુસાર એડિટ કરી શકો છો. અને મેં એકચ્યુઅલી આ ડાર્ક ફેન્ટસી જે આવે છે એ મેં 2 લીધેલી છે. આ બી ઓપ્શનલ છે પણ આનાથી ડેફિનેટલી ટેસ્ટ ઘણો ઇમ્પ્રૂવ થશે. તો લેટ્સ સ્ટાર્ટ. હવે મિક્સર જારની અંદર જ હું બધું આ પહેલાં એડ કરી દઉં છું. તો અમારી ડાર્ક ફેન્ટસી, પછી હું શુગર ટેસ્ટ મુજબ, આઈસ ક્યુબ, કોફી, ઇન્સ્ટન્ટ કોફી પાવડર, હવે થોડું ક્રીમ, ક્રીમ ડેફિનેટલી પ્લીઝ એડ કરજો જ, એનાથી જ ટેસ્ટ ઘણો ઇમ્પ્રૂવ થાય છે. લગભગ 150 ગ્રામ જેટલું મેં ક્રીમ એડ કરેલું છે. કન્ડેન્સ મિલ્ક, વેનીલા આઈસ્ક્રીમ, આ બી 4 સ્કૂપ જેટલું મેં એડ કર્યું છે. આમાં કોઈ અપર લિમિટ નથી, તમે પ્રિફર એટલે નાખી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, સો મેં દૂધ પણ એડ કરી દીધું છે. હવે આપણે ફાઇનલી હું ક્લોઝ કરીશ લેડ અને વિપ કરશું. અને હવે right friends, so you can see it's really looking good, really lovely. સો ઇટ્સ હવે સર્વિંગ માટે રેડી છે. તો ચાલો એ પ્રોસેસ કરીએ હવે. ફાઇનલી અવર ટેમ્પટિંગ કોલ્ડ કોફી ઇઝ રેડી ટુ ગો. તો એકચ્યુઅલી તમે જોઈ શકો છો આ એકચ્યુઅલી સર્વિંગ મગ છે. આને મેં એકચ્યુઅલી ફ્રીઝરમાં ઓલરેડી રાખી દીધા હતા અને આમાં થોડી જે ચોકલેટ સોસ આવે સ્વોલ કરેલો હતો અને ફ્રીઝરમાં મૂકી દીધા હતા. તો આવી રીતનો બેઝિક આ ગાર્નિશ હોય છે. તમે ક્રિએટિવ કોઈ બી થઈ શકો છો આમાં. સો હવે હું એડ કરું છું. મેં ઓલરેડી એકચ્યુઅલી એક તપેલીમાં કોલ્ડ કોફી કાઢેલી હતી. તો હવે એડ કરીશું આમાં. Right friends, so finally our cafe style cold coffee shake is ready to go. So I have 2 mug છે actually, one for me and one for my coffee lover wife. Thanks a lot. Thanks for watching.